હા હાલતા બાને વાને બેહાડી ના હાલતા છેલ્લી બાકી સાયકલ લઈને કઈ વાંધો નહીં હાલો ફોન કરીને આવશો અમારી ભૂલ તમે સાચા શ્રાવણ મહિનો આવે ને એટલે 52 પત્તા યાદ આવે પાછો એક નવો સેલ પડ્યો સાહેબને ખબર નહોતી કે મારે સેલમાં આવવું એટલે મેં ખાલી બોટલનું બહારનું કર્યું હતું અહીંયા સેલ છે આ કોઈ પ્રમોશન વિડીયો નથી પણ આ તો મને વસ્તુ ગમી તો મેં કીધું તમારી હારે શેર કરું તો જય શ્રી કૃષ્ણ જય માતાજી હેલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સ્વામિનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની હાલો દિવસની શરૂઆત થઈ ગઈ બ્લોગની શરૂઆત કરીએ તો અત્યારે છે ને મારે આ વેલો વાવવો છે આ છે કોયલના ફૂલનો વેલો આમાં બ્લુ કલર કે રીંગણી કલરના બ્લુ કલર માલ બાપાને ચડે ઠાકોરજીને ચડે નાગ બાપાને ચડે હા એટલે આ વેલો કાલ બા લઈ આવ્યા તો અહીંયા વાવવો છે હવે જગ્યા નક્કી કરીએ ક્યાં વાવીએ અને એક બેનનો કમેન્ટ આવ્યો હતો કે બેન ક્યારીમાં શાકભાજી વાવી દો પણ જો તડકો કેટલો આવે આટલો જ તડકો આવે એ કલાક પૂરતો જ હા અત્યારમાં જ આવશે પછી તડકો નહીં આવે એટલે તડકા વગરનું કોઈ વસ્તુ ન થાય આ ફૂલ ઝાડે ઘણાય છે પણ તડકો નથી આવતો ને એટલે ફૂલે નથી આવતા બહુ ઓછા આવે અહીંયા આવે ને તો બપોરે આવે અત્યારે તો આવે જ નહીં હાલો હવે આને વાવવું છે ને સાહેબ કુંડામાં વાવવું કે ક્યારીમાં નહીં ક્યારીમાં હાલો આ કામ આપણું નહીં આ કામ તો મારું તો હાલો હવે આને વાવી દઈએ અહીંયા જોવા ખુશ થઈ અહીંથી વળ્યા જો આ નાગરવેલ છે ને ત્યાંથી નહીં એના ભેગી નથી નાખવી વેલ જ થાય તો મને ખબર છે પણ એને અલગથી પછી અહીંયા આપણે કંઈક ખીલી બીલી ખોડી દેવું અહીંયા હા બસ ત્યાં એટલે થોડો ઘણો તડકો હજી આ બાજુ લઈ લો હા બસ ત્યાં વાવી દો સારું હાલો જો કોયલનો વેલો વાવી દીધો અને સાહેબ આજે છે ને ટાઈમ મળે તો જવું છે બજારમાં એવો ધારાની વોટર બેગ લેવા જાવી વોટર બેગ ખાવ ખરાબ થઈ ગઈ એટલે એ લેવા જાવી અને એ હોય ને તો એને ભેગી લઈને જવાય નહીં તો એ એક વસ્તુની જગ્યાએ 4 વસ્તુ બીજી લે અને લે એનોય વાંધો નથી પણ હેરાન કરે એ જુદી કા તો અત્યારમાં જાઉં કે બપોર પછી જો આંબાવાડીમાં જવાનું છે સાહેબે કીધું અત્યારે એટલે 11 વાગે જાણું ને હજી તો 9:09 જ થયા અત્યારમાં હાલો તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો મળીએ થોડીક વાર રહીને પછી 11 વાગે જવું છે આંબાવાડીમાં તો થોડીક તમારી એરે આંબાવાડીની બજાર શેર કરશું તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો જો નવરા થયા નથી ને ઇન્ડોરે બેઠ્યું નથી હા હું બા જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બા તમને કામ છે આજ કામ છે હવે એ 11 વાગે લગી તમને 32 ફીટ કરાવી દે મેં હું નક્કી કરી આવ્યો 14,000 રૂપિયા લે છે હું પૈસા હું દઈ દઉં નહીં એટલે નહીં પેટ ભરાઈ જાય દાળમાં રોટલી પલાળીને ખાઈ લે દાદી રોટલી ખાઈ લે પણ 32 ફીટ નહીં કરે પ્લાસ્ટિક નથી નાખવું હવે નો થાય પેઠા ઓલા થઈ ગયા હવે ખરાબ એટલે હવે તો એ ખાઈને તો એને ખબર ન પડે ખવાય છે વાંધો ન આવે ચાલો આપણે અત્યારમાં જવું છે નહીં હું છે ને દુકાને સાફ સુફ કરી દીવાબત્તી કરી લઉં ને પછી તમે આવજો 11 વાગે એ ફોન કરીને આવજો પછી ત્યાં બેહવું પડે ને ખીજાઈ જાઓ ફોન કરીને આવજો પછી કોઈ ગ્રાહક હોય ને તમારે પછી બેહવું પડે ને ખીજાઈ જાઓ એવું ન થવું બીજું કઈ જોઈએ ને ખુલ્લી ધમકી ફોન કરીને આવજો ખીજાવું તો પડે ને મારે રસોઈનો ટાઈમ હોય ધારા જવાનું આ તો બા હોય તો વાંધો ન આવે
હા તો એ અમારે તો કઈ કામ કરવાનું કે નહીં. હવે મારે છે ને તમારે નક્કી કરીને આવવું. માનવ આવે ને એટલે મારે ગાડી લઈ લેવી ને બસ શીખી લેવી. એટલે મારે તમને કેવું જ ન પડે. હા હાલતા બાને વાહે બેહાડી ના હાલતા છેલ્લી બાકી સાયકલ લઈને બાને કલાકી લે, બાને સાયકલ તો આવડે. નહીં બાને હું પાછળ બેહાડ લઈ. બા આવશે તો બા હું પાછળ લઈ તો બાકી સાયકલ નહીં હાલે પછી. બા તો પાછળ બાને તો બેહાડ લઈ ઠેલી લઈ. હા હું બે બા હાલશે ને સાયકલ કઈ નહીં પેટ્રોલ કે કઈ નહીં પણ તો મને બે હાય બરાબર ને તમારે તો બેહવાથી કામ છે ને. સાયકલમાં બેહવું કે સ્કૂટીમાં બેહવું આપણે બસ લઈ લેવી. હવે રાહ નથી જોવી. આ તો લબડવું પડે બા. ક્યાંક જવું હોય તો કે નવરા થાય ને મારે ભેગા આવે તો એ જવાય. એમને કેને તમને ના પાડી? અત્યારે આટલી ખુલ્લી ધમકી તો દીધી ફોન કરીને આવજો. હાલો વાતું નથી કરવી. તમારે ઘરે કામ ખોટી થાય. મારા ઘરે હોય તો ત્યાં તમારે એક એક જો હું અત્યારે નવરી થઈ ગઈ. હજી 9:30 છે, 9:30. તો અત્યારમાં રસોઈ કરો તો તમે 2 વાગે આવું. આટલું ખાવું તો વાગે રસોઈ કરો. પછી હું 12 વાગે વાત જ નથી રમતતું, તારે કોઈનું સાંભળવું જ નથી. તું ચાલુ જ રાખે. તો હું એમ કહેવા માંગુ કે તમને મેં કીધું ફોન કરીને આવજો. ઘરાક હોય પછી તમારે એક વાગ્યા લગી દેવું પડે. ખબર છે ને? હા. તો હવે આવશે. ઘરે આવીને મારો વાલો ચડી જાય. હા. હાલો હવે જાઓ હાલો દુકાને. જો કેવા છે જવજી બા દુકાને એક વાગ્યા લગી એની મદદ કરીએ એ નથી કહેતા. પછી એમને પછી રાયનું પાડવી એ નકામું ને. હા કાંઈ વાંધો નહીં. હાલો ફોન કરીને આવશો. અમારી ભૂલ, તમે સાચા. તમારે 3 એકા અમારે 3 દુડા. તોય તમે જીતો. શ્રાવણ મહિનો આવે ને એટલે 52 પત્તા યાદ આવે. સારું હાલો જય શ્રી કૃષ્ણ. તો હવે ફોન કરીને આવજો. હા હા બાપા આપણે ભાત બનાવી લીધા છે. બાકીની રસોઈ હજી બાકી છે. તો હાલો હવે જઈએ આંબાવાડીમાં. ને ટાઈમે ફિટ જો 11 વાગ્યાનો થયો તો બા બારોબાર બેઠા છે. તો બાને કહી દઉં કે અમે જઈએ આંબાવાડીમાં વસ્તુ લેવા થોડીક, પછી આવી બાકીની રસોઈ કરી. મગભાત થઈ ગયા એટલે ઘણું આ દરવાજામાં તકલીફ. તો હાલો જઈએ. વાદળા થઈ ગયા, તડકો નામનો નથી. હાલો બા હું જાઉં. ગીતાબેન જય શ્રી કૃષ્ણ. અમારી રસોઈ બનાવી નાખજો. મગભાત મેં કરી લીધા. શાક ને રોટલી તમે કરી નાખજો તો હું આવી જાઉં. કાબા તો હાલો હવે હું જાઉં. હો આગળ આવતી રહું. હાલો તો મળ્યા દુકાને જઈને. ગયા દુકાને. હાલો કેમ ટાઈમે આવી ગયા ને? તમારે ઘડિયાળ છે ને 10 મિનિટ આગળ છે. હો ઘરે હજી 11 જ વાગ્યા એટલે બહુ તો 3 મિનિટ થઈ હોય અહીંયા પહોંચતા. હાલો હાલો જલ્દી હાલો, પછી વરસાદ આવી જાય તો કંઈ નક્કી નથી. હાલો હવે થોડી ખરીદી કરી લઈએ. અને અહીંયા છે ને પાછો એક નવો સેલ પડ્યો. સાહેબને ખબર નહોતી કે મારે સેલમાં આવવું એટલે મેં ખાલી બોટલનું બહારનું કર્યું હતું. અહીંયા સેલ છે. અહીંથી આવવાનું હતું ને બધું આમથી છે. ફરી હવ તો હાલો હવે જોઈએ કેવું છે સેલમાં. હા. હેલો ફ્રેન્ડ, તો આ સેલ બહુ જ મોટો છે અને 20 રૂપિયાથી માંડીને 120 રૂપિયા સુધીની બધી વસ્તુ છે. જે આગળનું સેક્શન તમે જોયું ને 20 રૂપિયામાં છે બધી, કોઈ પણ વસ્તુ લ્યો. અને અહીંયા પછી અલગ અલગ ભાવ છે, 30 રૂપિયા, 60 રૂપિયા, 100 રૂપિયા, 120 રૂપિયા. પણ વસ્તુ બહુ મસ્ત છે બધી. એટલે જો કેશોદમાં રહેતા હોય ને આજુબાજુ રહેતા હોય તો થોડીક મુલાકાત લેજો. આ કોઈ પ્રમોશન વિડીયો નથી, પણ આ તો મને વસ્તુ ગમી તો મેં કીધું તમારી હારે શેર કરું.
તો જરૂરથી આવજો. ઘણી વસ્તુ છે ને સ્ટીલમાંય વસ્તુ બહુ સારી છે, 20 રૂપિયાનું નંગ. તો હાલો હવે થોડી ઘણી હું અહીંથી હવે આ સેક્શનમાંથી વસ્તુ લઈ લઉં. 20 રૂપિયાવાળામાંથી તો ઘણી બધી વસ્તુ લીધી. તો હાલો મળીએ થોડીક વાર રહીને. અને સાહેબ છે ને જો કાઉન્ટર પર બેઠા. આજ છે ને સાહેબને દગેથી લઈ આવ્યા, નહીતર ન આવે. સારું. અને જો આટલી વસ્તુ કાઢી હજી રાઉન્ડ મારું. જો આ સામેનું સેક્શન છે ને લઈ લો. જો અહીંયા બધી વસ્તુ 20 રૂપિયાવાળી જ છે કોઈ પણ અહીંયા. અને વસ્તુ બધી સારી છે, એટલે એક વખતથી જરૂર મુલાકાત લેજો. જો આ સેક્શન આખું બધું છે. અને આ છે સ્ટીલના વાસણ અહીંયા. અને બહુ સરસ છે બધી વસ્તુ. જો 20 રૂપિયાનો એક નંગ. સ્ટીલય સારું છે, મટીરિયલય સારું છે. મેં ઘણી વસ્તુ આમાંથી લીધી, ઘરે જઈને તમને બતાવીશ. તો હાલો હું થોડી ખરીદી કરી લઉં, પછી મળીએ. આજના વિડીયોમાં જોડાયેલા રહેજો. સાહેબ આવ્યા જો ખરીદી કરવા. ધારાના રમકડા લેવાય, છોકરાઓની એક્ટિવિટીની ઘણી વસ્તુ છે અહીંયા છે. ફૂટબોલ છે, બીજી ગેમ્સ પણ છે. જો આ ગાડી છે, પણ આના ભાવ બધાયનો અલગ છે હો, 20 રૂપિયાવાળું નથી. શું કહો સાહેબ? ગાડી કેટલી છે એની પાસે? થેન્ક યુ. બપોરે આવો પછી બધી વસ્તુ નહીં, બપોરે આવો ને પછી બતાવીશ. જો ખાલી આટલી જ વસ્તુ લીધી. તમને કહું ને કે સેલમાં જવું તો તમે ન લઈ જાવ એટલે. હાલો તો આજ થોડાક ગરમ થઈ ગયા હો. જો બસ આટલી જ વસ્તુ લીધી. બા ખાલી એટલું જ લઈ આવી જઈ. હું સારું આમ જો તમારા દીકરા ખારા થઈ ગયા હતા. જવું હાલો તમારે તેડવાનો ટાઈમ થઈ જાય ધારાનો. મેન વસ્તુ જ ન થાય ધારાની બોટલ. ઈ જ નથી. ઈ જ લેવા ગયા હતા, ઈ જ નહોતી. એ તો કઈ ને અહીંથી લઈ આવશું. હાલો ને હાલો. જો 12 વાગી ગયા તો હવે મારે રસોઈ કરવી. તો ફટાફટ રસોઈ કરી લો ને પછી તમને નિરાતે બધી વસ્તુ બપોરે બતાવું કે હું લઈ આવી. બહુ મસ્ત વસ્તુ હતી બધી. તો હાલો મળ્યા. હાલો જો તમને બતાવી દઉં કે સેલની ખરીદારી કેવી છે. અને એક વાત તમને કહી દઉં કે મેં સાહેબને કીધું નહોતું કે સેલમાં જાઉં તો સાહેબના ભેગા ન આવે, કેમ કે સેલનું નામ પડે ને એટલે સાહેબ લીધી થાય. એટલે સેલ એટલે બાઈઓ એટલે એવી ગળા પડી પડતી હોય, આ જ ભાવનું બજારમાં મળતું હોય. તો એક તો છે ને કાંઈ વાંધો નહીં, કોઈને લઈ જાય તો તમે આવો નહીં, એટલે તમને અમારે છે ને દગેથી લઈ જવા પડે છેતરી. ન્યાય મારે ખીજાવવું પડ્યું તે તો એ હાલતી હતી, બાકી હજી કાંઈ લેવું તો હજી તમે પાડોશથી બૈરા બધા જાઓ. જો બા બેહો, બહાર નહીં લઈ જાય. જો કથરા એક દી કાર્યક્રમ ગોઠવશું, પાડોશની બધી ભેગી થઈને જાઉં સેલવાળાના આટા મુકાવા. જો એક તો હાલો વસ્તુ બતાવી દઉં. પેલા ખોલવું નથી, 1 મિનિટ પેલા બતાવી. જો આ ધારાની ગાડી લીધી, 6 ગાડી છે. એ સાહેબ નહોતા ગોતતા, આગળ તમે જોયું ને રમકડા ગોતતા, એમાંથી આ ગાડી લીધી. હવે ધારા બે ધઈમાં રાખે. એક આ દુકાન એ સેલમાંથી આ હતું એ વસ્તુ ગોતી હતી. મેં કીધું મારી ધારા હાટું કંઈક રમવા જેવું લઈ જાઉં. હા પોતે તો લીધી ને વસ્તુ સેલમાંથી. એક મિનિટ ડાયો પછી જો એક આ બોટલ લીધી 2 લીટરની પાણીની, અને એક છે ને આ જ્વેલરી બોક્સ લીધું છે. તો મારે ઘરે જોઈએ જરૂર જ હતી ધારાની બધી વસ્તુ, સેટ ને ઇમિટેશન ને મૂકવા, અને નહીંતર દુકાને તો કામ આવશે જ કામ, કેમ કે સાહેબની દુકાને જરૂર હોય. અને મેં બજારમાંથી લીધું હતું ને તો 150 રૂપિયાનું આવ્યું હતું ને અહીંયા 100 રૂપિયાનું. મેં ઘણા ટાઈમ પહેલાં લીધું હતું, અને મટીરિયલ એ સારું છે, જાડું છે, એટલે લઈ લીધું. ક્યારેક સેલમાં સારી વસ્તુ મળી જાય. અને તમારા ગામમાં આવા ક્યાંય સેલ પડે કે નહીં એ મને કમેન્ટમાં કહેજો. અમારે તો હાલતા મહેરબાની કરીને સેલમાં કોઈ જાતા નહીં. અમારે તો હાલતા હોય, એક પૂરો થાય ને એક પાછો આવી જાય. હજી મારા કટલેરીનો ઇમિટેશનનો તો એ હજી ચાલુ છે ને આવી ગયો. અને હવે 3 મહિનો આવશે એટલે તમારા કપડામાં સાડીમાં 1 મહિનો સેલ રહે. પછી એક લીધું આ ધારાનું રમવાનું 2 મિનિટ.
દોડાદોડી કરે એના કરતાં છોકરાઓ ભેગું રચવાય ને આપણે ઘડી વાર એને ભેગા રમીએ. એક બરફની ટ્રે, એક છે હવાલો, જરૂરી જ વસ્તુ લીધી, કઈ બિનજરૂરી નથી લીધી, કહેતા નહીં. પછી આ 2 બહેની લીધી પ્લાસ્ટિકની, હવે મારે 12 છે, 2ની જરૂર હતી તો લઈ લીધી. એક છે માનવ હાટું લઈને આ કપ પાણીનો, પણ હવે તો માનવ કઈ આવશે ત્યારે મોકલાવીશ. એક છે વાઇપર. આ બધી જેટલી વસ્તુ બતાવું ને આ 30 રૂપિયાનું છે, આ 20 રૂપિયાનું, આ 20 રૂપિયાનું, આ બોક્સ 100 રૂપિયાનું. પછી બાકીની હવે વસ્તુ બતાવીની બધી 20-20 રૂપિયાની જ છે, કોઈ વસ્તુ બીજી મૂંઘી નથી. આ એક બોટલ છે 200 રૂપિયાની, નહીતર બધું 20-20 રૂપિયાનું છે. અને જો આમાં નાની નાની કાચની જાર છે, એરાના કાચની બની, આ 20-20 રૂપિયાની. બેન બે છે દીકરા, આ મેં 4 લીધી, કેમ કે 9 જાતના તો મેં અથાણા બનાવી, એટલે ચારેયમાં કાઢીને રાખશું ને તો થોડા થોડા બગડે એવી ને ખરાબ એ ન થાય. એટલે ઈ ને એક ઓલો શાકભાજીનો જારો, એક આ એક બોક્સ લીધું. આમાં જેની મોટી વસ્તુ પડી ગઈ સોનાની, આ 20 રૂપિયાની 6 વાટકી, આ બધું 20-20 નું છે. જો સાબુદાની સ્ટીલની, અને એક બધાયથી વધારે મને આ ગઈમાં નાના નાના છીપા વાટકી ઉપર, નાની તપેલી ઉપર ઢાંકવામાં, અને ગરમીમાં ઉનાળો હોય ને તો કઈ વસ્તુ બગડે નહીં, ઢાંકવામાં ખુલ્લું ન રહે. એક આ ફ્રૂટનું બોક્સ છે. પછી ચમચો તવીથો, આ મેં કામ લીધું મને નથી ખબર, પાવરું છે, ડોયો છે, શું છે એ ખબર નથી, પણ કઈ લીધું કઈ મોટું પાવરું છે. એટલે આ છે આ બધી વસ્તુ. જો આટલી ખરીદારી કરી, કપડાં સુકવવાની દોરી, મેજર સ્પૂન, લાઇટર એ 20 રૂપિયાનું, 20 રૂપિયા બે રાખી કોઈમાં બસ. ને આ છે ને વાસણ મૂકવાના સ્પંજ, હાલો રેડી બસ. એ જ્યાં લગી નહોતું ખુલ્લું ત્યાં લગી શાંતિ હતી. પછી આ રાત જ્યાં ફેંકી ન દેતી, આમાં પછી ગાડી મૂકી દેવાય તો કઈ નહીં. હાલો આ ધારાના રમકડા આવી ગયા ને મારી જરૂરી વસ્તુ આવી ગઈ. આ હતી સેલની ખરીદારી. તો કેવી લાગી મને કહેજો કમેન્ટમાં. તો ગમ્યું હોય વિડીયો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.